આ તો અમારા મનખાના કરમ સુદા છે. મારા દાદા હામળદાસ ની દેવી તો જગતમાં એક જ છે. પછી કદાચ ગંગાધરાની જગ્યા હોય તો ભલે અને દુનિયાના ચાર છેડાની માલિક અમારું વધારિયા કોણ પડ્યું હોય તો ભલે હામળદાસ ની દેવીમાં પરમાની પડાઈ દીધી. એક દી મારા દાદા નાથિયાની તનગરી તનગાલી લાગી મારા બાપ નાથિયાની તનગરી બાબને કદા સુખ જાય સુખનો પાયો જાય. જો મને નાથિયાની ગરીબીનો જો હિસાબ કરવા દઉં અને મને નાથિયાની વસ્તીનું દુઃખનું પાણીયું એ બેટા જો દુઃખનું પાણી જો પલવાર રેટો મેલું ને એટલે મને હામળદાસ ની દેવી મને નાથિયાની દેવી મને હોય લાગી જાય. સુબની વસ્તી મને હામળદાસ ની દેવી મને નાથિયાની દેવીને ટપોરા મારો છે. અને બધી વસ્તી મને નાથ એક ફેરે બોલાવે અને બેટા જો બત્રી ખાનાનો તો જવાબ ન દઉં ને તેને મને નાથિયા ગરીબની દેવી મને ખોઈ લાગી જાય મારી નાથ. હામળે અવસ્થી પાપી પેટ હાટું થઈ દેહ વધેની મલીબા એકલા રખડતા હોય. કોઈ લાગી જો લાગ માડે કોઈ ભૂમિ આવે કોઈ કો ભૂમિ આવે અને બેટા જાગતું મહાણિયું આવે અને બેટા જાગતા મહાણિયામાં કદાચ મારી વસ્તી હોઈ જાય અને જો રૂવાને ડાક પડવા દઉં ને એટલે મને મેરડી મને ખોટ લાગી જાય મારી ના. આવો દુખિયા જો પડી ગઈ જો ભઈ આવો તો મનજો અમરીલી મદદરીએ બેગડું લઈ જઈ હીરની દોરીયું તૂટવા દેતી નહીં મારી દરિયાના લોટની દેવી. મારી વસ્તી માથે કોઈ હેરું માટે આગળ સીધે અને બેટા જો તલવારનો વેરો ન લવને એટલે મને શીખો તમને મને બાપ હામળદાસ ની દેવીને ખોટ લાગે ભાઈ. હમણે આ જગ્યા માથે જેને આશરો આપ્યો છે હે મારી પાવાની દેવી મણી બડા મારા બાપ ઠાકર સીના એકનાની દેવી મારા બાપા ગામા દીવાની
મના બાપા જીવાના ધીંગાણી મારી બાવાની પારસની મને સોબરો તારા હાથમાં છે કંકુનો અક્ષર મને દાદા જીવાય જીવની દીવી લખી દીધો છે મારા દિનિયા મારી બેટી બસ્તીને કહી દીધો હયામાં ગરીબી રાખી અમે જેની દીવીને મોટી જાહેર દીએ અને બેટા આ કડુકો મારી બેટીને ખવડાવી અને જો એક કડુકાનો જો સહસ્ત્ર કડુકાનો જો હિસાબ નો દેવડાવું ને બિલકુલ આપણા જીવનની દીવીને મને ખોજ લાગી જાય મારી ના આ જગત એવું છે મારી ના હારું થાય ને તો જહ કોઈ નથી આપતું હારું થાય એ જહ કોઈ નથી આપતું પણ કાંઈ જરા ગુનો પડી જાય તરત એમ કે જોશી કોણ છે કલમવારી કોણ છે મારા બાપ દામા જીવનની દેવી અમે તો એટલું કહી શકીએ મને દિનિયા મન ખોટ ખવડાવતી મન ખોટ ખવડાવતી મને ખોટ ખવડાવતી તારી કલમની મારી બા ખોટ પડવા દેતી જીવાની દામા જીવાની આ રાહુલિયો આ દેવલો આ તે ભુવા બનિયાર બનાવ્યા છે ને કાંડા સૂત્ર તે કરાવ્યા છે મારા દાદા દામા જીવનની દીવી કરાવ્યા છે મારા દિનિયા ઓર તો લાવ્યા બેટા અને જો સોખડીયું જો બોલી બીજો બોલ કાઢું અને મારી નાચની માલિપા બેટા જો મારી કલમની માલિપા જો ખોટ પડવા દઉં અને મારી સહીની જો બસઈ ખાવા દઉં અને જો ખમા કીધી જો ખોટ પડવા દઉં ને બિલકુલ દામા જીવનની દીવી મને ખોટ લાગી છે મારી નાચની દીવી મને ખોટ લાગી છે મારી નાચ આમ તો જો આ વસ્તી આહુડા પાડે મારી નાક આહુડા પાડે અને આવા સમયે મને પાવાની દીવી મને બાપ દામા જીવનની દીવી મારી નાક છૂટ ફોરા મારો અને આ જગ્યા માથે જો એક કડુકાનો તો સહસ્ત્ર કડુકાનો તો હિસાબ નો દેવડાવું ને દિલ મને દામા જીવનની દીવી મને ખોટ લાગી જાય મારી નાક પછી વરના માણા વીતી ગયા છે દુઃખ તો એને થતું હોય કારણ કે ખોટનો ધણિયાની છે ખોટની ધણિયાની પણ મારી આમ જો તને ઓળખવા વાળા ઈવિયા ગયાઈ ડોલિયા ગયા મારી હસલા જેવા ઝાડવા તો વિયાઈ ગયા પણ આ જગ્યા માથે આજ મારા બાપ હામળદાસની દેવીને જો ખવડાવવા બેઠી હો આભાર સો ઘડીયું સોલોલી દીની સો ઘડીયું સોલોલી દીની મારા બાપ જીવાની અરે બને દેવા દિયો મારી
વસ્તી મારી નાખ હું દામા જીવાની દીવી એટલું કહું છું કે 5 ટકા પાસા રહી ગયો એ કોઈ કબાબ વલી નો કરતા અને એક માળાના મોતીડા બની અને મારી બહેને કદાચ ને ભજો અને બેટા જો સોખડીયું જો ઝોલો લઉં ને તો મને દાદા દામા જીવાની દીવી મને ખોલ લાગે હો એનો હક છે ભાઈ બાવડા ચાલી માર્ગ એને બતાવ્યો છે અહીંયા અમારે હમીર બાપા આવ્યા ને તો આઈસરો એને આપ્યો કે મારા બાપ દામા જીવનની દેવી આઈસરો આપ્યો પણ મળી જોઈ લીયા પેઢીનું પુન જવા દે હમણે જેના કુળની માલિકા મારી આદિયા શક્તિ બેઠી હોય મારા દાદા ઠાકરસિંહના થડાની દેવી મારા બાપ દામા જીવાની દેવી અને બેટા જો આંગળી સીધે અને જો કોસેથી વાઘ નો મેલું ને બિલકુલ જીવાની દેવી મને ખોઈ લાગી જાય ભાઈ આમળે મારી વાગી જા મારી પુત્રના પારણાની બંધાવનારી મારી માં ખોડિયા મારી માં ખોડિયા ભાઈ અમારે તલાડિયા કુળમાં 5 દેવીઓ વીર હનુમાન પણ જેનું નામ લઈને ત્યાં હૈયું ભરાઈ જાય ખરેડીની જગ્યા માથે કલાડિયા કુળનું નહીં પણ આજ મારી 99 નાચના કામ કરે છે કલાડિયા કુળની માલિકા દીવો થઈને બેઠા છે મારા બાપ જીવા અને આયા કદાચ ના ખરેડીની જગ્યા માથે મારી વસ્તી મારી નાઈટ આવે અને બેટા જો મારી નાઈટની આંખમાં આહુડું પડે અને જો બાપ જીવો જો આવીને ગોળો બને એમ મને દાદા જીવાને મને ખોઈ લાગે ભાઈ દાદા જીવાને મને ખોઈ લાગે ભાઈ દુઃખ વિનાની દીવી સમય કેવો છે વેળા કેવી છે અય મારા દાદા હામણદાસ ના ભગવાન દેખી દેવી મારી નો આવેલી વસતી નો આવેલી વસતી મારી નો આવેલી વસતી છે તારી ગતિ રતિની કાંઈ ખબર પડતી નથી મારા બાપ હામણદાસ ની દિલ પણ જોઈજી જાયલું બાવડું વેગરું મેલીશ નહીં જાયલું બાવડું વેગરું મેલીશ
ઘડીક પેલા કીધું ને હાજા ગાડે તો હોવ મેડિયું વાળા હોય બંગલા વાળા હોય અહીંયા તો હોવ જાય પણ કોક ઝૂંપડાની માલિકા રોતો હોય નો હોય ભાઈઓ નો હોય જગતની માલિકા કોઈ વાલું જાળવું અને મધની રાતે નીંદર ન આવે તો ઓરકો તો બાપની દીવીનો થાય અરે ભાઈઓએ ગણતરી ન કરી જગતે ગણતરી ન કરી પણ મારા બાપ અમરદાસની દેવી મારી ગરીબની તે ગણતરી ન કરી મારા પાયકુ બહુડાની માયા દીદી રેવાદીઓ મારી વસ્તી પાછા વળી જાવ મને અમરદાસની દેવીની કીધી કરો અને બેટા મારી વસ્તી મારી કીધી કરે અને જો મારી વસ્તીની જો કીધી ન કરી દઉં અને મારી દુબળી વસ્તીની જો પલવાર જો માયા મેલું અને મારા પાયખું વિનાના પહોળાને જો પલવાર રેઠા મેલું ને તેને પેલા અમરદાસની દેવીને મને ખોજ લાગી જાય મારી ના તારે ઝોલો લેવાય નહીં એ તારે તો તને આમ જો ઉભરો આવવો જોઈએ ઉભરો આ વસ્તી તારે આમે જે સુરતા માને ને આહાડ મહિને જે મોરલો કળા માને મારા બાપ અમરદાસની દેવી કળા માને હો અમારી વસ્તી શું હોશિયાર આહુડા પાડો છો પણ જોઈજો મને કવા બોલી ન બતાવતા હો કવાથી શેતારીઓ અને મારી અમરદાસની દેવીની કીધી કરો બેટા અને એટલી મારી વસ્તીના જો મનના માયપલા જો પૂરા ન કરું ને તેની મને પહેરવાની પડાઈની દેવીને મને અમરદાસની દેવીને ખોજ લાગે ભાઈ આ મળી હા મારા દાદા દામાની દેવી મારા બાપ ભલા માણસો કાયમ દેવી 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 કરો ને કાયમ જવાબ ન દે પણ કોલથી ખાંભરી જાય 2-2.5 વર્ષ થયા અહીંયા ખરેડીની જગ્યામાં થઈ મારી પાવાની દેવી મારા બાપ વસાની ઓળખાણ દીદી આ જગ્યામાંથી બોલી હતી અને દીદી વસ્તી રોતી હતી આમ દેવી જમતી હતી અને એક બાજુ વસ્તી આહુડા પાડતી હતી દીદી મારા બાપ દામા જીવનની દેવી બોલી હતી મારા બાપ વસાની દેવી બોલી હતી બેટા રોમા આજ મારી વસ્તીનો કડુકો ખાધો જગતને ખબર કેમ પડે પણ કદાચ છે મારી વસ્તીની માલિકા ખોઈટું પડી છે ને પણ બેટા જો દીકરા જેવા જો દાન ન દેતી જાવ આમળે મારી વસ્તીનું મારી વસ્તીની માલિકા મેળું હોય અને મારી વસ્તી રોતી હોય અને
બેટા જો રોતાને જો સાના નો રાખી દઉં અને જો દીકરાનો જો ખજાનો નો ખોલી દઉં ને એટલે મને દાદાજી વળી મને ખોઈ લાગે ભાઈ ખોઈ લાગે ભાઈ ખોઈ લાગે ભાઈ ખબર મળે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે મારી દીવી બેટા મારી વસ્તી છે ની દુબળી છે બાપ જીવાની દેવી દામાની દેવી પાવાની દેવી હકતડી ખોડિયા હું મોમાઈ શિક્ષિત દુબળી નથી હો અને બેટા કદાચ દુબળા જાણી કોઈ હેરો માંડે અને જો ખરડીનો જો સીમાડો તપવા દઉં ને તો મને દામાની વળી મને કોઈ લાગે ભાઈ કોઈ લાગે ભાઈ એ બલિદાન ભલા માણસો વિચાર તો કરો એક દીકરી હતા કળો આ દેવી આયરે જેનું નામ લઈ ગયું અમર નામ લઈ ગયું શું કામ બાપની દેવી હાટું થઈ પોતાના દેહનું બલિદાન જેને આપ્યું ભલા માણા એ કળો યુત મળે બગીચો રસાવી દીધો પણ બેટા ઝુક જાય ઝુકનો પાયો જાય ખરેડીની જગ્યામાં તમારી વસ્તી ભાવ રાખો પણ આપણા જીવનની દીવી માથે તાર રાખો બેટા સાયના ભવન કંકોનો લગ મારો તો માંગે છે પાઈ વિનાના પહોળા છે જોઈજી હું લૂટાવતી દાદાને તો યાદ કરવા જોઈએ ભલે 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 મરા કલાલિયા
જય હો દાદા મરવાલા કોઈને માયા વાલી કોઈને મેળ્યું અને વર્ણમાં સાવણી અહીંયા કહું કે ભાઈ કોઈને માયા વાલી હોય કોઈને ખેતર ખોયડા વાલા હોય મેળ્યું મુલાયતી વાલી હોય જે મારો દેવી એક સમાજ છે ને ભાઈ દેવી સિવાય જેને જગતમાં કાંઈ વાલું નથી દેવી ઠાકુર પોતાના હાલ હોમી દીધા ઓલા સોળભજ રાજા ધણીભાઈ પોતાના હાલ હોમી દીધા દેવી વસતી કોઈ ગાયું હાટું થઈ ઓલા એક દુવામાં કીધું છે કે જનની જણતો તરુણ જરજે કા ભગત સુરો ન દાતા નહીતર રેજે તુતા વાંજની તારું મત ગુમાવજે અમે તો ઘણી વખત મારી નાચના દેરાહરા હોય પણ અમારે કલાડિયા કુળ આવે ને સમય યાદ આવી જાય કે વેરા કેવી છે આજ તો ઈ ધરતીમાંથી બેઠા છે આમ ખડા સંદરવા આવી છે દેવી જમવા ઉતરી છે ભલા માણા ખાલી કલ્પના કરો કલાડિયા પરિવાર ઈ સમય કેવો હોય છે ખડા સંદરવા દેવી જમવા આવી મરી નાગરી સીમાડા બાજુ આમ ગાયું બાંભરી અમારે જીવા બાપાએ કીધું ભાઈ ઘડીક વાર કેમ ગાયું બાંભરે છે નક્કી કા કાણું બનાવ બન્યો હોય છે હમણે આવતો રહો અમારે દાવા બાપા બુઆ તો ના પડી લેવા દે ભાઈ તને નથી જાવું જે મારા વિહામાં એ તને નથી જાવું મારા વિહામાં આયા અમારે દામ બાપા રાહ જોઈ બેઠા હોય અને વાસી માળે અઘોરવનમાં મારા બાપ જીવા માથે હેરું બનાનું એકલો જઈ દુશ્મન હોવે શેતરીન ઘા કર્યો તો શેતરીનો બાપ શેતરીન ઘા કર્યો ધરતી મસ્તક ક્યાં જુદું થયું ધડની માલી પાતી લોયલી मेरी पवाली क्या गई मेरा बाप ठाकर सीधा खड़ा जीवला खमा तने जाजी खमा बेटा तने सोली ने क्या थी गई तने मेली क्या કદાચ મારું કલાડિયા કુળ છે ને મારા બાપ જીવનનું નામ લઈને ત્યાં દેવી આવે છે ઈ સમયમાં બોલ દીધો છે કદાચ મારા જીવનનું નામ લઈએ અને કદાચ હેમાળાની કેડીથી જો પાછી નજર નો માંડું ને પેલું પેલું આપણા જીવનની દીવી મને હોય મારી નારી દીવી મને હોય મારી નારી
વસ્તી છે એમાં આપણો કારીગર દૈવિક સમાજ આપણું ઓછું ઓઢણું ભાઈ દુબરા દાણી આપણને હમ દુબવ્યા મારી નાચ પણ હું ઘણી વખત કહું છું અમે ગરીબ સહી બરું કલાડિયા કુડકુ ગુરુસ મારા બાપ દામા જીવનની દીવી દુબળી નથી હો અને બેટા આગળી સીધે અને જો આગળીઓ જો સોટી નો જ આવને આજી સીમાને કદાચ 52 ગજનો નેજો અને 52 ગજની જો ધોની ધજા ચડાવી અને મારા કલાડિયા કુળનું રતન મારા બાપ જીવા બેઠા હોય હા હા જય હો